કેમ છો બધા? તહેવારોની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આપણે બધા ગુજરાતીઓ બધા સૂકો નાસ્તો બનાવતા જોઈએ. અને આજે આપણે ખૂબ જ ટેસ્ટી ક્રિસ્પી એવી ફરસી પૂરી બનાવવાની છે, એકદમ અલગથી બનાવવાની છે. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે સ્ટાર્ટ કરીએ. એના માટે આપણે એક બાઉલમાં એક વાટકો ચોખાનો લોટ લેવાનો છે ને ચાળી લેવાનો છે. એક પાવડું આપણે એમાં તેલ નાખવાનું છે. તેલથી આપણે એને સારો એવો મોણ આપી દેવાનો છે, જેવી મુઠ્ઠી પડે ને એવો મોણ આપવાનો છે. અને પછી આપણે એમાં આ છે સાબુદાણા મેં અગાઉથી પલાળીને રાખ્યા હતા, એ આમાં અડધી વાટકી સાબુદાણા નાખવાના છે. હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. 1 ચમચી કોથમરી છે, આ મરીનો પાવડર છે એ 5 ચમચી જેટલો નાખવાનો છે. એક તલ નાખવાના છે 1 ચમચી, અને સ્વાદ પ્રમાણે મીઠું. પછી લાલ મરચાં ખાંડીને 1 મરચું નાખ્યું છે. અને આપણે કસ્તુરી મેથી આવે ને એ મેં થોડીક નાખી છે, અડધી ચમચી જેટલી. બધું આપણે મિક્સ કરી દેવાનું છે. અને આમાં તમારે મેથી નાખવી હોય તો મેથી પણ નાખી શકાય. હવે આપણે આમાં આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં ગરમ પાણી નાખવાનું છે. અને આમાં 1.5 કપ પાણીની જરૂર પડશે, ગરમ પાણીની. ગરમ પાણી જ આપણે આમાં નાખવાનું છે. અને આ રીતે આપણે લોટ એને તૈયાર કરવાનો છે. બધાયના ઘરે દિવાળીમાં અલગ અલગ નાસ્તા બનતા જ હોય છે. કોઈ મેંદાની બનાવતા હોય છે, પણ આજે મેં અલગ રીતે આ ચોખાની પૂરી બનાવી છે. ખૂબ જ ખાવાની મજા આવશે અને બધાયને ભાવશે. અલગ એવો ટેસ્ટ આવે છે સાબુદાણાથી. હવે પાછું થોડુંક પાણી નાખી દઈશું. એમ લાગે તમને કે થોડુંક હજી નથી ભેગું થયું, એટલે પાછું પાણી નાખવાનું છે. 1.5 કપ જેટલું આપણે પાણીની જરૂર પડી છે આમાં. હવે આને બધું મિક્સ કરી દેવાનું છે અને સારી રીતે મહળવાનું છે, કારણ કે સાબુદાણાના નાખ્યા છે ને એટલે એને બધું મિક્સ કરવાનું છે. સાબુદાણા ભાંગી જાય ત્યાં સુધી એને એવો લોટ બાંધવાનો છે. અને 10 મિનિટ સુધી આપણે રાખી દેવાનો છે. હવે આપણે આ લોટને પાછો છે ને તેલ નાખી અને મસળી લેવાનો છે, એટલે બધું મસ્ત મિક્સ થઈ જાય અને ચીકણો લોટ આપણો તૈયાર થઈ જાય. પછી પૂરી બનાવવાની મજા આવશે આપણને. અને આ પૂરી બનાવવામાં કાંઈ વણવાની ઝંઝટ નહીં. આપણે ફટાફટ જેટલી બનાવવી હોય એટલી આપણે આને બનાવી શકીએ. આ રીતે એક આપણે રોલ બનાવવાનો છે. એની જેવડી પૂરી તમારે બનાવવી હોય એ રીતના નાના નાના આપણે આ રીતના ગોળિયા કટ કરી લેવાના છે. આ રીતે આપણે બધા કટ કરી લેવાના. અને પછી આપણે આને હાથની મદદથી નાની નાની ગોળીઓ મસ્ત એવો શેપ આપી દેવાનો છે. હવે આ બધી પૂરી તૈયાર થઈ ગઈ છે ગોળીઓ. હવે આને આપણે વણી લઈશું. વણવાની નથી, સોરી, આપણે કોથળી લેવાની છે અને હરખી કાપી લેવાની છે. ને હવે આપણે આમાં થોડુંક તેલ લગાવી દેવાનું છે. અને ખાસ ધ્યાન રાખવાનું, પંખો બંધ કરી દેવાનો, નકર આ રીતના ઉડતું જ રહેશે. હવે એક ગોળી મૂકવાની છે અંદર, અને આ રીતના આપણે એને વાટકાના મદદથી આપણે દબાવી દેવાની છે. જો આ રીતે દબાવી દેશો ને એટલે મસ્ત ગોળ એવો એનો શેપ આવી જશે. અને ચારે બાજુથી જેવી પરફેક્ટ એવી આપણી પૂરી તૈયાર થઈ જશે, પતલી નહીં, જાડી નહીં, એ રીતે. અને બીજી વાત આ રીતે જો આપણે 3-4 મૂકવી હોય ને તો એ રીતે આપણે ગોઠવીને મૂકી શકાય. એકારે આપણી જાજી પૂરી તૈયાર થઈ જાય. હવે જો આ બધી પૂરીને આપણે આ રીતે દબી દેવાની છે. જોઈ શકો છો કેટલી સરસ પૂરી આપણી તૈયાર થાય છે. અને ફટાફટ બને છે. આમાં ઝંઝટ કાંઈ જાજી નથી. નકર તો બધા લોટ આપણા ચીકણા થઈ જતા હોય છે અને વાર લાગતી હોય છે વણવામાં. પણ આમાં એવી કાંઈ ઝંઝટ નથી આવી. તો આપણે તળી લેવાની છે આને. અને હવે આપણે આને તળી લેવાની છે. આમાં તળાતાય કાંઈ જાજી વાર નથી લાગતી. 7-8 મિનિટમાં તો તૈયાર થઈ જાય છે આ બધી પૂરી. આનો કલર એ બદલાય, ફટાફટ બદલાઈ જાય છે. અને સાબુદાણા નાખ્યા છે ને એટલે સાબુદાણામાં જો થોડા થોડા અંદર દેખાય, બહુ મજા આવે ખાવાની. હવે આનો કલર એ બદલાવા લાગ્યો છે પૂરીઓનો. મારી ચેનલને પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરો, મને પણ સપોર્ટ કરો કે હું પણ આગળ આ વિડીયો બનાવું. અને કમેન્ટમાં કહેજો આ રેસીપી તમને મારી કેવી લાગે છે. હવે આપણે બધી પૂરી આ રીતે તળી લેવાની છે. આ ચોખાના લોટની પૂરી છે ને એટલે થોડી થોડી ફાટે. એની કોરું હોય ને એ થોડી થોડી ફાટે. એનું કોઈ આપણે ટેન્શન લેવાનું નથી, તો થોડી થોડી ફાટશે. હવે આપણે આમાં તમારે મેંદાનો લોટ એડ કરવો હોય ને તો એડ કરી શકાય, તો ન ફાટે. પણ કોઈ વાંધો નહીં ફાટે. તો આ રીતે આપણે બધી પૂરી જો તળી લેવાની છે. બધી પૂરી આપણી તળાઈ ગઈ છે. હવે આપણે આને સર્વ કરીએ. આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. આને તમે 10-15 દિવસ સુધી રાખી શકો છો. કેટલી ક્રન્ચી અને કડક આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો. અને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને કમેન્ટ બોક્સમાં કહેજો કેવી લાગી રેસીપી.